Hello everyone, welcome to today's session. In our today's session, we'll learn what is a QSI model with one small story. But before we start, let's revise our previous lecture. In our previous lecture, we have learned protocol layers and their service models. There are mainly two types of service model, which is a OSI model and TCP/IP model. So why the requirement of protocol layers and their service model? Because if we want to set up one computer network in our organization, then this task is very complex. So for that, service models are required, and that service models are OSI models and TCP/IP models. Next, we have learned that why OSI model is required. So the answer of that question is, if some error is occurred, so for troubleshoot, OSI model helps us to find the errors very easily. It finds that in which layers the error is occurred, so we can troubleshoot it very easily. Also, we have learned that what is OSI model and the layers of the OSI model. So the OSI model is an open system interconnection model. It is a roadmap of what is happening within the network and helps to see how information is transferred across the networks. And suppose if I want to create a computer network, a big computer network in my organization, then the OSI model is the reference model, and with the help of that model, I can set up my computer network. So that is all the OSI model. Before we learn deeply in each layers, let's understand OSI with one small story. So suppose ke apni paase OSI layer na 7 layers che, then apne consider kariye ke 7 employees che. Suppose ke application layers che, and apne as a employee layer, to eno naam for example ND che, ane he is the CEO of the company. Next employee is a Parvin. Next employee is Sandeep, Tanvir, Neil, Deepak and Piyush. Okay. Same as there is one another organization, and it also has the 7 employees like Amit, Paresh, Samin, Tirth, Nilesh, Dinesh and Parth. Okay. So this is a 2 company, and each company has their 7 employees. So the 7 layer represents the 7 employees of that company. Okay. So the first company is a French company, and the second company is the Indian company. So suppose that the ND, which is the CEO of a French company, any passe 400 pages na confidential documents. Okay. So 400 pages na documents and Indian company ne mokalva che. But Indian company ne mokalva che. To eni mate ND shu kare che? કે જેનો સબ એમ્પ્લોય છે પરવીન. પરવીને કહે છે કે આ 400 પેજીસનો ડેટા છે, અને ઇટ ઇઝ અ વેરી કોન્ફિડેન્શિયલ, એન્ડ યુ હેવ ટુ સેન્ડ ઓલ દેટ 400 પેજીસ ટુ ધી ઇન્ડિયન કંપની ટુડે. સો પરવીન ટેક્સ ધ ડોક્યુમેન્ટ્સ એન્ડ સી દેટ બીકોઝ ઇટ ઇઝ અ ફ્રેન્ચ કંપની એન્ડ ધ સીઈઓ ઇઝ ઓલ્સો અ ફ્રેન્ચ. સો એને જે ડોક્યુમેન્ટ્સ લખ્યા છે એ કમ્પ્લીટલી ફ્રેન્ચ લેંગ્વેજમાં લખેલા છે. સો પરવીન ફાઉન્ડ દેટ મારે જે કંપનીને આ ડેટા મોકલવાનો છે એ તો ઇન્ડિયન કંપની છે, તો તે કંપનીના એમ્પ્લોઈઝને આ ફ્રેન્ચનો ડેટા નહીં સમજાય. એટલા માટે પરવીન શું કરે છે કે જે ફ્રેન્ચ લેંગ્વેજમાં લખેલા 400 પેજીસ છે એને ઇક્વેલન્ટ ઇંગ્લિશમાં કન્વર્ટ કરે છે. ઓકે. સો ઇટ ટ્રાન્સલેટ અ ફ્રેન્ચ ટુ ઇંગ્લિશ, અને ફરીથી એ બંચ રેડી કરે છે 400 પેજીસનું. અને પછી એને નેક્સ્ટ લેયર એમ્પ્લોય જે સંદીપ છે એને મોકલી દે છે કે આ 400 પેજીસનો ડેટા છે, અને આ ડેટાને તમારે ઇન્ડિયન કંપનીને આજે મોકલવાનો છે. ઓકે. સો સંદીપ કહે છે ઓકે, નાવ એ ડોક્યુમેન્ટ્સ લે છે, અને ઇટ ફાઉન્ડ્સ દેટ કે આજે ને આજે ડેટા મોકલવાનો છે. તો ફર્સ્ટ શું કરે છે સંદીપ, કે હું કોલ કરીને પૂછી લઉં ઇન્ડિયન કંપનીને કે આજે કંપની ઓપન છે કે નહીં. યસ. તો સંદીપ કોલ્સ ધી સેમ લેવલ એમ્પ્લોય સની,
એન્ડ આસ્ક ધેમ કે તમારી કંપનીમાં આજે અમારે ડોક્યુમેન્ટ મોકલવાના છે, તો તમારી કંપની આજે ઓપન છે? તો સની કહે છે યસ, અવર કંપની ઇઝ ઓપન ટુડે. તો સંદીપ ફરીથી એમને પૂછે છે કે ઓકે ઓપન છે તો કેટલા વાગ્યા સુધી ઓપન રહેશે? દેન સની રિપ્લાઇઝ દેટ અવર કંપની ઇઝ ઓપન ટિલ 8 PM. ઓકે, સો નાવ સંદીપ એન્શ્યોર દેટ ઓકે કંપની ઇઝ ઓપન એન્ડ ઇટ ઇઝ ઓપન ટિલ 8 PM. સો સંદીપ શું કરે છે, એ બંચ ઓફ ડેટા છે, તો સંદીપ શું કરે છે, એ બંચ ઓફ ડેટા છે એને નેક્સ્ટ એમ્પ્લોય તનવીરને મોકલી આપે છે. તનવીર ફાઉન્ડ્સ ઇટ કે આ 400 પેજીસનો ડેટા છે, તો આ 400 પેજીસને હું એક સાથે મોકલું છું તો દેટ ઇઝ વન પોસિબિલિટી કે કંઈક મિસપ્લેસ થાય અને બધા ડોક્યુમેન્ટ ઇન કેસ ખોવાઈ જાય, એન્ડ ધેટ ડોક્યુમેન્ટ્સ આર ટુ કોન્ફિડેન્શિયલ. સો તનવીર શું કરે છે કે જેટલા બી ડોક્યુમેન્ટ છે એને 4 બંચમાં ડિવાઈડ કરે છે. ઇચ બંચ કન્ટેન્સ ધી 100 પેજીસ, ધેટ 1, 2, 3, and 4. સો તનવીરે 400 પેજીસના ડોક્યુમેન્ટને 100, 100, 100, 100ના 4 બંચમાં ડિવાઈડ કરે છે. વાય? બિકોઝ તનવીર થિંગ્સ દેટ સપોઝ કે કંઈક ડેટા મિસપ્લેસ થાય છે તો 400 એ 400 પેજીસ ના હોય, ઇનકેસ એક બંચ મિસપ્લેસ થશે તો 300 પેજીસ તો એઝ ઇટ ઇઝ રહેશે, એઝ ઇટ ઇઝ ડેટા સાઇન થઈ શકશે. તો એ માટે એ 4 બંચમાં ડિવાઈડ કરે છે. ઓકે, નાવ તનવીરે 4 બંચને નીલને પાસ કરે છે અને નીલને સેમ ઇન્સ્ટ્રક્શન આપે છે કે વી હેવ ટુ સેન્ડ ધીસ ડેટા ટુ ધી ઇન્ડિયન કંપની ટુડે. સો હવે નીલ ફાઉન્ડ્સ દેટ ઓકે 4 બંચીસનું કવર છે, બટ એની ઉપર કંઈ એડ્રેસ નથી લખેલું કે ક્યાંથી આવે છે, ક્યાંથી જાય છે, ક્યાં મોકલવાનું છે. યસ, સો નીલ શું કરે છે કે બંચ પર કમ્પ્લીટ એડ્રેસ લખે છે, ટુ એડ્રેસ એન્ડ ફ્રોમ એડ્રેસ. ટુ મીન્સ કે જે ઇન્ડિયન કંપનીનું એડ્રેસ છે એ કમ્પ્લીટ ત્યાં લખે છે, અને એના બાદ ફ્રોમ એટલે કે ફ્રેન્ચ કંપનીનું એડ્રેસ ત્યાં કમ્પ્લીટ લખી નાખે છે. અને એ જે બંચીસ છે એને દીપકને પાસ આઉટ કરે છે, અને દીપકને બી કહે છે કે જે આ પેજીસ છે, આ બંચીસ છે, એને આપણે ઇન્ડિયન કંપનીને મોકલવાના છે. સો દીપક ફાઉન્ડ્સ દેટ કે આ જેટલા 4-4 કવર પેજ છે એ પેક તો થઈ ગયા છે, બટ એની પર કોઈ સીલ નથી, કવર ઓપન છે. તો એન્ડ ધીસ ડેટાઝ આર ટુ કોન્ફિડેન્શિયલ, એન્ડ સો કોઈ પણ આ ડેટાને ત્યાંથી મિસપ્લેસ કરી શકે છે. તો દીપક શું કરે છે કે જે 4-4 બંચીસ છે એને ફેવિકોલથી ચપકાવી અને તેની પર રેડ સ્ટેમ્પ લગાવી દે છે, જેથી કરીને ઇનકેસ કોઈ ખોલવાની ટ્રાય કરે તો એ ત્યાંથી બ્રેક થઈ જાય અને આગળ જેને સેન્ડ થાય છે એને ખ્યાલ આવે કે આ કોઈ ખોલવાની ટ્રાય કરેલી છે. સો ડેટા મે બી મિસપ્લેસ. સો દીપક અટેચ ધી સીલ ટુ ધી ઓલ સીલ ટુ ઓલ દેટ કવર્સ એન્ડ સેન્ડ દેટ ઓલ સેન્ડ ઓલ દેટ કવર્સ ટુ ધી પિયુષ. યસ, હવે રિસ્પોન્સિબિલિટી ઓફ ધ પિયુષ ઇઝ કે જે 4-4 બંચીસ છે એને કોઈ કુરિયર બોય દ્વારા એને ઇન્ડિયન કંપનીમાં મોકલવાનું છે. યસ, તો શું કરે છે, કોઈ કુરિયર બોયનો કોન્ટેક્ટ કરે છે અને કુરિયર બોયને કહે છે કે ધીસ આર ધી 4 બંચીસ એન્ડ આ 4-4 બંચીસને ઇન્ડિયન કંપનીમાં આજે જ પહોંચાડવાના છે, જેથી જે ફાસ્ટેસ્ટ રૂટ હોય એ રૂટ તમે પ્રેફર કરજો. ઓકે, સો નાવ ધ પોસ્ટમેન ટેક્સ ઓલ ધેટ બંડલ્સ એન્ડ રીચીસ ટુ ધી ઇન્ડિયન કંપની. સો આફ્ટર રીચીસ ટુ ધી ઇન્ડિયન કંપની, પોસ્ટમેન છે એ ત્યાંના જે રિસેપ્શન છે ત્યાં એ 4-4 બંચીસને આપી દે છે અને કહે છે કે ધીસ ઇઝ લેટર્સ ફ્રોમ અ ફ્રેન્ચ કંપની. ઓકે, સો નાવ ધ પર્સન પાર્સ એક્સેપ્ટેડ કુરિયર એન્ડ રીડ ધી એડ્રેસ ટુ એન્ડ ફ્રોમ. સો યુ ફાઉન્ડ ધ યસ ધીસ ઇઝ ફ્રોમ ધી ફ્રેન્ચ કંપની એન્ડ એટ ધી રાઇટ એડ્રેસ. સો નાવ પાર્થ પાસિસ ઓલ દેટ કુરિયર્સ ટુ ધી દિનેશ. દિનેશ વેરીફાય ધી કુરિયર્સ એન્ડ ઓલ્સો પાસિસ ટુ ધી નિલેશ. નિલેશ ઓલ્સો વેરીફાઈઝ દેટ ધ એડ્રેસ ઇઝ રાઇટ, વેરીફાઈઝ દેટ એડ્રેસ ઓફ ફ્રેન્ચ કંપની ઇઝ રાઇટ ઓર નોટ. એન્ડ આફ્ટર ધી વેરીફિકેશન હી પાસિસ ધ ઓલ દેટ કુરિયર્સ ટુ ધી તીર્થ. તીર્થ શું કરે છે કે જે 4 બંચીસ છે એને રીડ કરે છે, યસ ધીસ ઇઝ અ બંચ 1, ધીસ ઇઝ અ બંચ 2, ધીસ ઇઝ અ બંચ 3,
This is a bunch four. So ये चार चार bunch open करे छे ने जे चारे bunch नो 100 pages नो data छे data ने one by one combine करे छे ने एक 400 pages नो complete database create करे छे अने जारे संदीप पे कॉल करो तो सनी ने तेरे ने एवं भी कहा कि जारे इनके तुम्हारे पास एक कुरियर पहुंचे जाए तो मैंने एक बार कॉल बैक करी ने एक्नॉलेजमेंट आप जो कि हमारे त्याग कुरियर आ भी क्यों चे सो दैट्स वे सनी कॉल दी संदीप एंड उन कह चाहे कि यस वी रिसीव्ड अ कुरियर फ्रॉम योर कंपनी नो संदीप एश्योर दैट ऑल दैट 400 पेजेस आर डिलीवर्ड टू द इंडियन कंपनी So now Sunny passes all that 400 pages data to the Paresh passes this data to the Amit. Now jare Sandeep ne call aavi jaye chhe ke data pe pahunchi gayo chhe. Now from there that job is done that he received acknowledgement that data is successfully delivered to the Indian company. Now સંદીપને ડ્યુટી નથી કે એ લોકો આજે જ કુરિયર વાંચે છે આજે જે ડેટા વાંચે છે કે બે દિવસ પછી એ ડેટા વાંચે છે યસ સો ધીસ ઇઝ હાઉ ઓએસએમ મિડલ ઓલસો વર્ક્સ સો ધીસ ઇઝ વન સ્મોલ સ્ટોરી બિહાઇન્ડ હાઉ ઓએસએમ મિડલ ઇઝ વર્ક સો વીલ અન્ડરસ્ટેન્ડ ધ વર્કિંગ ઓફ ઓલ ધેટ લેયર્સ વિથ સેમ સ્ટોરી ઇન અવર લેટર સેશન સો દેટ્સ ઇટ અબાઉટ the today's session. In today's session we have learned a small story that how data is passes in the OSI layer and how data is received at the receiver side. Yes. So there is one OSI layer at the sender side and one OSI layer at the receiver side. Yes. So that's it for the today's session. Thank you so much for listening. Have a great day.